वेलकम टू फूड गणेशा। वघारेला ममरा बनावा माटे अहीं मैं ममरा लीधा छे, जेने मैं चारी दीधा छे अने चोखा करी दीधा छे। जो ममरा हवाई गया होय तो एक वक्त तड़के मूकी देवाना, पण जो घरमां तड़को ना आवता होय तो खाली एमनम ज तेल वगर आपणे 5 मिनिट जाड़ा तळियावाळा वासणमां शेकी देवाना। पण मैं अहीं ज पेकेट अत्यारे तोड़ेलू छे एटले एकदम सरस कड़क ज छे ममरा। साथ ज बीजी वस्तु अहीं मैं लीधे छे पौवा, जे आपणे बटाका पौवाना पौवा माटे जे पौवा वापरता होईए छे ए ज पौवा लीधेला छे, ते पण मैं चाळणीमां साफ करी दीधा छे। वघार माटे મોટા તપેલામાં તેલ ગરમ કરવા મૂકીને, તેલ ગરમ થાય એટલે સૌથી પહેલા પૌવા આપણે ઉમેરીશું। નોર્મલ જે તમે મમરા વઘારતા હો જે ક્વોન્ટિટીમાં અને એમાં તમે જેટલું તેલ લેતા હો એના કરતાં આમાં થોડું વધારે લેવાનું। પૌવા તરત જ શેલો ફ્રાય થઈ જશે એટલે આપણે શિંગદાણા ઉમેરીશું। મીઠા લીમડાના પત્તા ઉમેરીશું, ચમચી હિંગ, હળદર અડધી ચમચી, તીખાસ પ્રમાણે લાલ મરચું અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું ઉમેરીને આપણે મિક્સ કરી લઈશું બધો મસાલો। આમાં તમે લીલું મરચું પણ ઉમેરી શકો છો શરૂઆતમાં। તો સરસ મસાલો હવે મિક્સ થઈ ગયો છે, પૌવા પણ તળાઈ ગયા છે, તો હવે આપણે મમરા ઉમેરી દઈશું। મમરા ઉમેરો એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી મમરા દાઝી ના જાય નીચે, અને હંમેશા જે વાસણ હોય તેના કરતાં પોણા ભાગનું જ ભરવાનું, જેથી કિચન પર મમરાને બધું વધારે ઢોળાય ના। પૌવા અને મમરા મિક્સ કરી દઈશું। મમરા ઉમેર્યા પછી લગભગ આપણે 4 થી 5 મિનિટ સુધી ધીમા ગેસે સતત આ રીતે નીચેથી આ રીતે હલાવતા હલાવતા મિક્સ કરીશું બધો મસાલો। આ જે મમરા છે એ ખાવાની બહુ જ મજા આવે છે, કારણ કે આમાં આપણે દિવાળીમાં જે રીતે પૌવા બનાવતા હોય છે પૌવાનો ચેવડો, તો એ પૌવાનો ચેવડો અને મમરા એક સાથે જ્યારે કોમ્બિનેશન એનું બહુ સરસ લાગતું હોય છે। છેલ્લે હવે આપણે મીઠું ઉમેરશું, સોલ્ટ અહીંયા મેં સીધો મીઠું લીધેલું છે, તો મમરા એકદમ સરસ ખખડવા માંડ્યા છે અને એકદમ સરસ કડક થઈ ગયા છે। તો હવે આપણે 1 ચમચી જેટલી અહીંયા હું દળેલી ખડી સાકર ઉમેરું છું, દળેલી ખાંડ નહીં પણ ખડી સાકર। બને ત્યાં સુધી તમારે રસોઈમાં તમારા રસોડામાં ખડી સાકરનો ભૂકો જ મોટે ભાગે વાપરવો, બને ત્યાં સુધી આપણે ખાંડ ઓછી વાપરવી। તો સરસ હવે સાકર આપણે મિક્સ કરી દઈશું। આમાં તમે વઘારમાં દાળિયા ઉમેરી શકો છો, સૂકું નારિયેળની ચિપ્સ પણ ઉમેરી શકો છો। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું હવે, સાથે જ આમાં છેલ્લે તળેલા અડદના ચોખાના કે ઘઉંના પાપડ પણ તમે ઉમેરી શકો છો નાના નાના ટુકડા કરીને। તો તૈયાર છે પૌવાનો અને મમરાનો વઘારેલો નાસ્તો, તો તમે પણ એક વખત આ રીતે મમરા ચોક્કસ વઘારજો। સ્ટીલના એરટાઇટ ડબ્બામાં તમે આને 8 થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો।